આજરોજ મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મણિનગર ચાર રસ્તા પાસે કંટ્રોલ રૂમની વર્દીના આધારે મણિનગર પોલીસ પહોંચતા ટોળા દ્વારા એક ઈસમને પકડી પાડવામાં આવેલ, જેનું નામ લોકેન્દ્રસિંહ મદનસિંહ શેખાવત છે, રહેવાસી જયપુરનો છે, ઉંમર વર્ષ 25 છે અને હાલ પોતે આર્મીમાં હોવાનું જણાવે છે. તેની પાસેથી એક દેશી પિસ્ટલ અને 3 જીવતા કાર્ટિસ મળી આવેલ છે. એ પહેલાં એ વૃંદાવન જ્વેલર્સ નામની દુકાનમાં ગયેલો અને લૂંટની કોશિશ કરેલી, વેપારીએ પ્રતિકાર કરતાં ત્યાંથી ભાગેલો અને ટોળા ભેગા થઈ જતાં હવામાં ફાયરિંગ કરેલાની હકીકત જાણવા મળેલ છે. હાલમાં પૂછપરછ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે આરોપીને દેવું થઈ ગયેલું હોય અને લૂંટ કરવાના ઈરાદે જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ કરેલ હોય. જ્વેલર્સ દ્વારા પ્રતિકાર કરતાં તે ત્યાંથી ભાગેલ અને ટોળા ભેગા થઈ જતાં એક રાઉન્ડ ફાયરિંગ કરેલ છે અને હાલમાં તેને રાઉન્ડ અપ કરી અને પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ છે. હાલમાં જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે 109 મરાઠા લાઇટ ઇન્ફન્ટ્રી એ આર્મીમાં એ જવાન તરીકે નોકરી કરે છે અને હાલમાં એનું પોસ્ટિંગ જમ્મુ કાશ્મીર રામબાગ ખાતે હોવાનું જણાવે છે, જેનું વેરિફિકેશન ચાલે છે. જયપુર ખાતે રહે છે અને તેને હથિયાર હાલમાં એવી વાત કરે છે કે કોઈ જે ઝઘડો ચાલતો હતો એમાં પડી જતા પોતાને મળેલ છે, પણ એ પ્રાથમિક દ્રષ્ટિએ ખોટું હોવાનું જણાવેલ છે. જયપુર ખાતેથી કાલે રાત્રે 8 વાગે ટ્રેન મારફતે સવારે 6 વાગે તે ઉતરેલો અને ખોખરા વિસ્તારમાં રેલવે ક્રોસિંગ પાસે હેપી સ્ટે હોટલમાં એ રોકાયેલો હતો અને દિવસ દરમિયાન ફરતા ફરતા આ જ્વેલર્સની દુકાનમાં લૂંટની કોશિશ કરેલાનું હાલમાં પ્રાથમિક પૂછપરછમાં જણાય આવ્યું. નહીં, હાલમાં એકલો હોવાનું જણાય આવેલ છે, બાકી પૂછપરછ ચાલુ છે. હાલમાં આર્મ્સ એક્ટ મુજબ એના વિરુદ્ધ કાર્યવાહી કરી અને ફરિયાદીની ફરિયાદ લઈ અને લૂંટની કોશિશની ફરિયાદ દાખલ કરી અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. હાલમાં જે પ્રાથમિક પૂછપરછમાં જેને જે બાબત જણાવેલી છે એનું વેરિફિકેશન જયપુર અને જમ્મુ કાશ્મીર ખાતે કરવામાં આવી રહેલ છે. તેના મોબાઈલ જે તેની પાસેથી મળેલો મોબાઈલ છે એના આધારે પણ થોડું વેરિફિકેશન હાલમાં ચાલુ છે.